નમસ્તે બાળકો, પર્યાવરણમાં આપણે પાઠ 9 બદલાતા કુટુંબનો અભ્યાસ કરીએ છીએ, જેમાં આપણે ગયા વિડીયોમાં કુટુંબની વ્યાખ્યા જોઈ, એટલે કે કુટુંબ કોને કહે છે તેના વિશે વાત કરી, કુટુંબના લીધે આપણને શું શું શીખવા મળે છે તેની વાત કરી, ત્યાર પછી કુટુંબના પ્રકાર જે છે સંયુક્ત કુટુંબ અને વિભક્ત કુટુંબ તેની વાત કરી, અને આજે આપણે બદલાતા કુટુંબ વિશે શીખવાના છીએ. બદલાતા કુટુંબ વિશે વાત કરીએ તે પહેલા આપણે જોઈએ કે કુટુંબમાં શું માત્ર માણસો જ રહે છે, બીજું કોઈ સાથે નથી રહેતું. ઘણીવાર તમે પ્રાણીઓના ઝુંડ એટલે કે ટોળા જોયા હશે, જેમ કે ઘેટા બકરાનું ટોળું. તો આવી રીતે ઘણા બધા એવા પ્રાણીઓ છે, જેમ કે કીડીઓ છે, માખીઓ છે, હાથી છે, આ બધા પણ એક સાથે જોવા મળે છે. તેવી જ રીતે પક્ષી છે, પક્ષીમાં પણ માળા તમે સાથે જોયેલા હશે. ઘણીવાર પક્ષીઓ ચણ ચણવા માટે પણ કેટલા બધા એક સાથે આવે છે. તેવી જ રીતે આકાશમાં પણ તમે પક્ષીઓના ઘણા બધા સમૂહો જોયા હશે. ઘણીવાર તમે જોયું હશે કે કોઈ પક્ષી કે પ્રાણી મરી જાય છે ત્યારે તેની બાજુમાં તેના જેવા જ પક્ષીઓ પ્રાણીઓ આક્રંદ કરતા હોય છે, રડતા હોય છે, ખૂબ જોર જોરથી બોલતા હોય છે. તો આવી રીતે સમૂહ ભાવના માત્ર માણસમાં જ નથી હોતી, પ્રાણીઓમાં અને પક્ષીઓમાં પણ આવી જ રીતે કુટુંબ જોવા મળે છે, આવી જ રીતે સમૂહ ભાવના પણ જોવા મળે છે. હવે આપણે જન્મના કારણે, લગ્નના કારણે અને સ્થળાંતરના કારણે માનવના કુટુંબમાં કેવા બદલાવ થાય છે તેના વિશે વાત કરીશું. પાઠ્યપુસ્તકમાં તમને કિરણના કુટુંબના ફોટા આપેલા છે, તો સૌથી પહેલા આપણે તે જોઈએ. અહીં તમને કિરણની વાત કહી છે. કિરણના કુટુંબમાં ખૂબ જ ઉત્સાહ છે. તેની નાની બહેન જન્મી છે. કિરણ અને તેનો પરિવાર ખુશ છે. પહેલા ચિત્રમાં શું જોવા મળે છે? કિરણના પરિવારના સભ્યો દવાખાને જઈ રહ્યા છે. આપણને શા માટે ખબર પડી ગઈ કે તે દવાખાને જાય છે? કારણ કે ચિત્રમાં વત્તાનું નિશાન છે, તે સરવાળાનું નિશાન દવાખાનાનું નિશાન દર્શાવે છે. એટલા માટે આપણે જાણી શક્યા કે કિરણના સભ્યો દવાખાને આવ્યા છે. બીજા ચિત્રમાં જોવા મળે છે કે કિરણના મમ્મી પાસે એક નાનકડું બાળક છે અને તેના પરિવારના સભ્યો ખૂબ જ ખુશ છે. ત્યાર પછીના ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે કિરણના મમ્મી અને તેના પરિવારના સભ્યો તે નાના બાળકને લઈને હવે દવાખાનેથી ઘરે જઈ રહ્યા છે. તે પછીના ચિત્રમાં તે લોકો ઘરે આવી જાય છે અને કિરણ અને પરિવારના બધા જ સભ્યો ખૂબ જ ખુશ જોવા મળે છે. તો આમ કુટુંબમાં જ્યારે બાળકનો જન્મ થાય છે, એટલે કે પછી તે છોકરો હોય કે છોકરી હોય એનું કંઈ મહત્ત્વ નથી, જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે સૌથી પહેલાં તો કુટુંબના સભ્યોની સંખ્યા વધે છે. એટલે કે જો 4 સભ્યો હતા તો હવે 5 સભ્યો થઈ જશે, જો 7 સભ્યો હતા તો હવે 8 સભ્યો થઈ જશે. આમ કુટુંબના સભ્યોની સંખ્યા વધે છે. બીજા કેવા કેવા ફેરફારો જોવા મળે છે? તો ઘરમાં આપણે જો બહારનું બીજું કોઈ નાનું બાળક આવે છે તો પણ આપણે કેટલા ખુશ થઈ જઈએ છીએ. તો આપણા ઘરમાં જ્યારે નાનું બાળક આવે છે ત્યારે આખો પરિવાર ખૂબ જ આનંદમય થઈ જાય છે. આખા પરિવારમાં ખુશીઓની લાગણી આવી જાય છે. ત્યાર પછી જે કિરણ છે તે પહેલા તો આખો દિવસ બહાર રમતી હતી, હવે તેના ઘરમાં તેની નાની બહેન છે તો તેની સાથે રમશે, તેના મિત્રો પણ તેને રમાડવા માટે ઘરમાં આવશે. આમ કિરણ ખૂબ જ ખુશ રહેશે. ત્યાર પછી તે બહેન થોડી મોટી થશે તો કિરણની વસ્તુઓ છે, કિરણનો જે નાસ્તો છે તેમાંથી પણ બહેન માટે અડધો ભાગ રાખશે. એના સિવાય કિરણ સિવાય કિરણના દાદા દાદી છે અથવા કાકા કાકી છે તે પણ કિરણની નાની બહેનને થોડી મોટી થઈ જશે પછી બહાર રમવા માટે લઈ જશે, મંદિરે દર્શન કરવા માટે લઈ જશે, તેની સાથે રમશે, ખૂબ જ બધા ખુશ હશે. ખુશીઓની સાથે સાથે જ્યારે બાળક આવે છે ત્યારે અમુક જવાબદારીઓ પણ સાથે આવે છે.
તેની જરૂરિયાતની વસ્તુઓ લાવવામાં આવે છે, જેમ કે ઘોડિયું છે, ત્યાર પછી તે ઘોડિયું ક્યાં રાખવું, કઈ જગ્યાએ બરાબર રહેશે, કઈ જગ્યાએ તેને ઠંડી કે ગરમી વધારે નહીં લાગે, આવી રીતે તેને રાખવામાં આવે છે. અને તેના મમ્મીની તો ખૂબ જ બધી જવાબદારીઓ વધી જશે. તે અમુક વાર રાત્રે ઉઠશે તો મમ્મીને રાત્રે પણ ઉઠવું પડશે, તેના માટે ખાવાનું પીવાનું આ બધી જ વ્યવસ્થા મમ્મીને પણ કરવી પડશે. આમ એક નાના બાળકના આવવાથી કુટુંબના બધા જ સભ્યોની રહેણી કહેણી, તેમનું વર્તન, તેમનું કામકાજ આ બધામાં જ પરિવર્તન આવે છે. ત્યાર પછી પાઠ્યપુસ્તકમાં સુમીના કુટુંબના ચિત્રો આપેલા છે, તો ચાલો આપણે હવે તે જોઈએ. અહીં સુમીની વાત છે. સુમીના પિતાજી સરકારી નોકરી કરે છે, તેમને બઢતી મળી અને અન્ય શહેરમાં બદલી પણ થઈ. હવે આપણે સુમીના પરિવાર અંગે જોઈશું. સુમીના પિતાજી ઓફિસેથી ઘરે આવ્યા, એમણે બઢતી અને બદલીની વાત કરી. હવે શું થયું હશે તે અંગે જોઈએ. અહીં પહેલા ચિત્રમાં સુમીના પિતાજીને બઢતી મળે છે તેનું ચિત્ર આપેલું છે. ત્યાર પછી બીજા ચિત્રમાં તેના પિતાજી ઘરે આવીને ઘરના સભ્યોને તેમની બઢતી અંગેની વાત કરે છે. ત્યાર પછીના ચિત્રમાં તેમને બીજા શહેરમાં જવાનું હોવાથી તે માટેનો સામાન પેક કરી રહ્યા છે. અને છેલ્લા ચિત્રમાં તે બધા જ ટ્રેન દ્વારા બીજા શહેરમાં જાય છે અને તેના બીજા પરિવારના સભ્યો ત્યાં જ રહીને તેમને આવજો કરી રહ્યા છે તેવું જોવા મળે છે. તો હવે આપણે સ્થળાંતરના કારણે કુટુંબમાં થતા ફેરફારો વિશે જોઈએ. સ્થળાંતર એટલે બદલી થવી, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું. તો એના લીધે સૌથી મોટો તફાવત જે આવે છે તે છે સંયુક્ત કુટુંબમાંથી વિભક્ત કુટુંબમાં જાય છે. એટલે કે પહેલા બધા સાથે મળીને રહેતા હતા, હવે તે નાના કુટુંબમાં જાય છે. કારણ કે જ્યાં બદલી થાય છે સુમીના પપ્પાની, ત્યાં દાદા દાદી બધા સાથે જઈ શકતા નથી. તો તેના જે જૂના મકાન, જે જૂનું ઘર હતું, ત્યાં હવે માત્ર દાદા દાદી રહેશે. અને જ્યાં તેના પપ્પાનું ટ્રાન્સફર થાય છે ત્યાં મમ્મી પપ્પા અને બાળકો જશે. તો આવી રીતે તેનું કુટુંબ સંયુક્ત કુટુંબમાંથી વિભક્ત કુટુંબમાં ફેરવાય છે. ત્યાર પછી સુમીની જે શાળા છે તે પણ તેને બદલવી પડશે. તે આજુબાજુના જે પાડોશી મિત્રો છે તેના, તેની સાથે તે રહેવા ટેવાયેલા હોય છે. સુમી છે, સુમીના મમ્મી છે, તેના પપ્પા છે. આપણે એવી રીતે વાતાવરણ બની ગયું હોય છે આપણા ઘરનું કે આપણે આજુબાજુના બધા સભ્યો સાથે પણ એક કુટુંબની જેમ જ વર્તતા હોઈએ છીએ. હવે તેને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું થયું હોવાથી તેમના બધા જ મિત્રોથી, આડોશપાડોશના સભ્યોથી પણ તે છૂટા પડી જાય છે. તો આમ ત્યાં તેમને નવા મિત્રો બનાવવા પડશે, તેની શાળા બદલવી પડશે, તો શાળાના મિત્રો પણ અલગ હશે, તેના મમ્મીને પણ આડોશપાડોશના સભ્યો સાથે નવા મિત્રો બનાવવા પડશે. આમ એક અલગ જ વાતાવરણમાં રહેવાની ટેવ પાડવી પડે છે. આ અલગ વાતાવરણમાં આપણે જઈએ છીએ પછી આપણને ધીરે ધીરે રહેવાની ટેવ પડે છે. આમ સ્થળાંતરના કારણે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાના કારણે પણ કુટુંબની અંદર ઘણા બધા ફેરફારો જોવા મળે છે. તો હવે પાઠ્યપુસ્તકમાં દીપાલીના કુટુંબના ચિત્રો આપેલા છે તે જોઈએ. દીપાલીની વાત. દીપાલીના ઘરે આજે સૌ ખુશ છે, બધા આનંદ કરે છે. દીપાલીના કાકાના દીકરાના આજે લગ્ન છે. તમે પણ કેટલાય લગ્નો જોયા હશે. આ લગ્ન અંગેના ચિત્રો જુઓ અને તેમના વિશે ચર્ચા કરો. તો અહીં ચિત્રોમાં લગ્નની અલગ અલગ વિધિઓના ચિત્રો આપેલા છે, જેમાં પહેલા ચિત્રમાં મંડપમાં વર અને કન્યાની વિધિ થાય છે. બીજા ચિત્રમાં વર અને કન્યા ફેરા ફરતા જોવા મળે છે. ત્યાર પછીના ચિત્રમાં પરિવારના સભ્યો બધા મળીને સંગીતની રસમ કરતા જોવા મળે છે. ત્યાર પછીના ચિત્રમાં કન્યાને તેમની બહેનપણીઓ મહેંદી કરતી જોવા મળે છે. અને છેલ્લે વિદાયનું ચિત્ર આપેલું છે. અહીં દીપાલીના કાકાના દીકરાના લગ્ન છે. તમે પણ બધા
લગ્નમાં ગયેલા હશો ત્યાં તમે જોયું હશે કે લગ્નમાં ઘણી જ બધી રસમ હોય છે, જેમ કે મહેંદી, મામેરું, પીઠી, વિદાય, આવી રીતે ઘણી બધી રસમ હોય છે. લગ્નમાં આપણા બધા જ પરિવારના સભ્યો આવે છે અને બધા ખૂબ જ ખુશ જોવા મળે છે. લગ્ન પછી પણ ઘરની અંદર ઘણા બધા ફેરફારો થાય છે. અમુક ઘરમાંથી દીકરી હોય તો તે ઘરમાંથી બીજા ઘરે જાય છે, જ્યારે દીકરો હોય તો ઘરમાં વહુ આવે છે. જો દીકરી હોય તો તે બહાર જશે, તેથી ઘરનું સભ્ય એક ઓછું થશે, એટલે બાકીના સભ્યોની કામની જવાબદારીઓ પણ વધી જશે. જો દીકરો હોય તો ઘરમાં વહુ આવે છે તો ઘરનું એક સભ્ય વધે છે, તો આમ મમ્મી પપ્પાની જવાબદારી થોડી ઓછી થાય છે. તો આવી રીતે લગ્નના લીધે પણ કુટુંબની અંદર ઘણા બધા ફેરફારો જોવા મળે છે. બાળકો લગ્ન માટેની છોકરાઓ અને છોકરીઓની ઉંમર નક્કી હોય છે. જેમ કે છોકરાઓ માટે લગ્નની ઉંમર છે 21 વર્ષ અને છોકરીઓ માટેની લગ્નની ઉંમર છે 18 વર્ષ. જો આ ઉંમર કરતા નાની વયે તેઓ લગ્ન કરે છે તો તે લગ્નને બાળ લગ્ન કહેવાય છે. પહેલાના સમયમાં બાળ લગ્ન થતા હતા, પરંતુ હવે બાળ લગ્ન થતા નથી, કારણ કે બાળ લગ્ન એ કાયદાની વિરુદ્ધ છે, તેને એક ગુનો ગણવામાં આવે છે અને બાળ લગ્ન માટે દંડ અને સજા પણ મળી શકે. તો બાળકો આ પાઠ અહીં પૂર્ણ થાય છે. પાઠમાં આપણે કુટુંબ વિશે ઘણી બધી વાતો શીખ્યા. તમે પણ તમારા કુટુંબ સાથે ખૂબ જ પ્રેમથી હળીમળીને રહેજો અને તેમાંથી ઘણું બધું શીખજો. આવજો.